નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમને સરદાર પટેલ વિશે બે શબ્દ કહેવા માગું છું અને આ મારી ઈચ્છાને વ્યક્ત કરનાર એવા ગુરુકુલ પરિવારને કોટી કોટી વંદન। આજનો મારો વિષય છે એક વકીલ તરીકે સરદાર પટેલ। રેલવેમાં નોકરી કરતા એક કર્મચારીને એક ધોળિયા કર્મચારીએ ખોટા કેસમાં ફસાવી અને ચોરીનો ઇલ્ઝામ લગાવી અને પછી તેનો કેસ કોર્ટમાં દાખલ કર્યો। આ સમયે બચાવ પક્ષે આપણા સરદાર પટેલ હતા। ધોળિયો અધિકારી તે તેના નીચલા અધિકારીઓને ફસાવવા માગતો હતો, તેથી તો તેણે કેસ કોર્ટમાં દાખલ કર્યો હતો। તે તેવું ઈચ્છતો હતો કે તેને વધુ સજા થાય, તેથી ધોળિયા અધિકારી એવું પુરાવો શોધતો હતો કે તેને જો પહેલાં સજા થઈ હોય જેલની, તો હું તેને વધુ સજા કરાવી શકું અને કડક પણ કરાવી શકું। તેથી ધોળિયા અધિકારીએ તેના નીચલા અધિકારીને કહ્યું, જો તું મને લેખિતમાં એવું કબૂલાતનામું લખી આપ કે તેને પહેલાં પણ જેલની સજા થઈ છે, તો હું તેને સજા હળવી કરાવી શકું અને તેને ફરીવાર નોકરી પર રખવી દઉં। આ ચાલ તે અધિકારી કંઈ સમજી શક્યો નહીં, તેથી તે એવું ઈચ્છતો હતો કે તે ફરીવાર નોકરી પર આવી જાય, તેથી તેણે ધોળિયા અધિકારીએ જેવું કહ્યું તેવું હા પાડી દીધી। આ કરતાં પહેલાં તેણે સરદાર પટેલને વાત કરી આ બધી, ત્યારે સરદાર પટેલ સૌ સમજી ગયા। તેથી સરદાર પટેલે તેના જન્મ તારીખનો દાખલો મગાવ્યો અને પછી તેમાં જે તારીખ હતી તેના કરતાં 9 માસ પહેલાંની તારીખ નાખવા કહી। આ અધિકારીએ તેવું જ કરી અને કબૂલાતનામું આ ધોળિયા અધિકારીને આપી દીધું। પછી કેસ કોર્ટમાં ચાલ્યો। આ કેસ કોર્ટમાં ચાલતો હતો ત્યારે સરકારી વકીલે આ બધા પુરાવા કોર્ટ સમક્ષ રજૂ કર્યા અને પછી જ્યારે સરદાર પટેલની વારી આવી ત્યારે સરદાર પટેલે અસીલને જે 3 પ્રશ્ન સમજાવ્યા હતા તે જ પૂછ્યા। સરદાર પટેલે પહેલો પ્રશ્ન પૂછતા કહ્યું છે, અલ્યા શું તને સાચે જમાં જેલની સજા થઈ હતી? ત્યારે અસીલે જવાબ આપતા કહે છે, હા, મને સાચે જમાં જેલની સજા થઈ હતી। ત્યારે સરદાર પટેલે બીજો પ્રશ્ન પૂછ્યો છે કે અલ્યા આ સજા તને કેટલા સમયની થઈ હતી? ત્યારે અસીલે જવાબ આપતા કહે છે કે આ સજા મને 9 માસની થઈ હતી। ત્યારે આ ધોળિયા અધિકારીઓ અને સરકારી કર્મચારીઓ બધા આનંદમાં આવી ગયા। પછી સરદાર પટેલે તેને ત્રીજો પ્રશ્ન પૂછ્યો છે, અલ્યા આ સજા તને કયા કારણસર થઈ હતી? ત્યારે અસીલે હિંમત ભરીને જવાબ આપ્યો છે, મને જે કારણથી સજા થઈ હતી તે કારણથી સજા તમને, આ ન્યાયાધીશને અને આ સર્વે ધોળિયા અધિકારીઓને પણ થઈ હતી। અને પછી અસીલે કહ્યું કે આ સજા મને માના ઘરમાં 9 માસ સુધી રહેવાની થઈ હતી। ત્યારે સમગ્ર કોર્ટ હસી પડી છે। પછી સરદાર પટેલે તેમનો જન્મ તારીખનો દાખલો રજૂ કરી કોર્ટ સમક્ષ અને તેને એવું સાબિત કર્યું કે પુરાવામાં જે તારીખ છે તે જન્મથી 9 માસ પહેલાંની છે। અને પછી સરદાર પટેલ હિંમતથી કેસ લડ્યા અને નિર્દોષ કર્મચારીને મુક્ત કર્યો। આ પરથી આપણે શીખવું જોઈએ કે કોઈ પણ આપણે કામ લઈએ તો ચીવટપૂર્વક કરવું અને કોઈ કેટલું પણ નાનું કામ હોય તેને પણ ચોકસાઈપૂર્વક કર્યું। તેથી તો સરદાર કહેતા કે કર્તવ્યનિષ્ઠ પુરુષ કદી પણ નિરાશ કે દુઃખી થતો નથી।